नमस्कार मित्रों, श्री सारस्वत विद्यालय रहता वापी आप सबनों हार्दिक स्वागत करे छे। मित्रों, हूँ विशेष गोस्वामी। आज धोरण 11 जीव विज्ञानी अंदर नव प्रकरण की शुरुआत कर दीधी है। अपने प्रकरण नंबर 7 प्राणियों में रचनात्मक संगठन विषय चर्चा करीशू। शुरुआत आप प्राणीपेशी थी करी थी और प्राणीपेशी की अंदर आप चर्चा करी कि मुख्य चार पेशीओ है, बराबर है। यनी अंदर अधिच्छदीय पेशी एटले सौथी बहार आवेली अथवा तो पोलाण में आवेली पेशी, बीजा नंबर की पेशी संयोजक पेशी जे आपणे आजे चर्चा करवाना छे, त्यार पछी स्नायु पेशी भणीशुं अने छेल्ले आवशे चेतापेशी। तो मित्रों, आजे बीजा नंबर की पेशी एटले के संयोजक पेशी विषे चर्चा करवाना छे। सेना विषे? संयोजक पेशी विषे। तो जटिल प्राणीओनी अंदर ते विस्तृत रीते फैलायेली छे। मित्रों, संयोजक पेशी आपणे आना पहेलाना पाठनी अंदर क्यां जोई, तमने याद होय तो ए आधार आपती हती कोने, तो अधिच्छदीय पेशीना कोषोने। तो अधिच्छदीय पेशीना कोषो हता, एनी नीचे आधार कला हती अने अहींया संयोजक पेशी हती, संयोजक पेशी, बराबर छे। एटले संयोजक पेशी खास करीने आधार आपवानुं काम करशे, जोड़वानुं काम करे। नाम आपेलुं छे संयोजक, संयोजवुं एटले जोड़वुं, तो ये जुदी जुदी पेशीओ ने जोड़वानुं काम करे छे अने आधार आपवानुं पण काम करशे। तो तेओ पेशी अने अंगोने एकबीजा साथे जोड़वानुं अने अवलंबन करवानुं काम करे छे। पेशीना जे कोषो छे ए पेशीना कोषो चोक्कस प्रवाहीनो अने तंतुओनो स्त्राव करें अने जाते ज आधारक बने। उदाहरण तरीके एक अहीं आटलो भाग लई लऊं छूं, बराबर। एनी अंदर कोषो छे, बराबर छे। आज कोषो प्रवाहीनो स्त्राव करशे, रसायणोनो स्त्राव करशे अने प्रोटीनना बनेला तंतुओनो स्त्राव करशे अने आ स्त्राव द्वारा ये आखू आधारक बनावे। शू बनावे? आधारक। कोषोनी बहारनो जे भाग छे एने आपणे शू कहीशुं? आधारक कहीशुं, बराबर छे। तो ये आधारक बनावे छे। तो आधारक कोणे बनाव्यू? कोषोए जाते बनाव्यू, चोक्कस स्त्राव द्वारा। तो पेशीना कोषो चोक्कस स्त्राव द्वारा प्रोटीनना तंतुओ उत्पन्न करे, प्रोटीनना बनेला तंतुओ। मित्रों, बे प्रकारना तंतुओ आवे, एक कोलाजन तंतुओ अने बीजा इलास्टिन तंतुओ। कया कया? कोलाजन तंतुओ अने इलास्टिन। कोलाजन तंतुओ जो वधारे होय तो ये दृढ़ता बक्षे, वधारे पड़तो आधार आपे। इलास्टिन तंतुओ शू करशे? तो ये स्नायु ने लच पेशी ने लचीलापणू प्रदान करे, इलास्टिसिटी प्रदान करे। अपवाद रूपे रुधिर जे केवुं छे के जेनी अंदर आ प्रोटीन तंतुओ नथी आवेला, बाकी बधी संयोजक पेशीओ जे छे एनी अंदर प्रोटीनना तंतु आवेला। एटले मित्रों, एक वस्तु तो खबर पड़ी गई, शू के रुधिर पण संयोजक पेशी ज छे। ते शू प्रदान करे? एनुं कार्य शू? मजबूताई प्रदान करे, स्थितिस्थापकता प्रदान करे, लचीलापणो प्रदान करे छे। कोषो जे छे ए कोषो रूपांतरित पॉलीसेकेराइडनो स्त्राव करे। शेनो स्त्राव करे? रूपांतरित पॉलीसेकेराइडनो स्त्राव करे, बराबर। जे कोषो ने तंतुओनी वच्चे मेट्रिक्स एटले के आधारक द्रव्य तरीके काम करशे। एटले मित्रों, अहीं बे वस्तु थई, शू? संयोजक पेशीनी अंदर जे कोषो छे ए कोषो तंतुओनो पण स्त्राव करशे अने बीजू प्रवाहीनो पण स्त्राव करे, पॉलीसेकेराइड, रूपांतरित पॉलीसेकेराइडनो पण स्त्राव करे, बराबर छे। एटले आખું જે આધારક બને છે એ આધારક સેના દ્વારા બને? કોષોના સ્ત્રાવ દ્વારા। સેના દ્વારા? કોષોના સ્ત્રાવ દ્વારા નિર્માણ પામે છે, બરાબર છે। કોષોની વાત કરીએ તો કોષોમાં તંતુ કોષો આવેલા હોય, બરાબર છે। આ તંતુ કોષો છે જે શું કરશે? તો એ તંતુનું નિર્માણ કરશે। શેનું નિર્માણ કરશે? તંતુઓનું। બે પ્રકારના તંતુ અહીંયા જોવા મળે। ચાલો, આ જે તંતુઓ છે સમૂહમાં હોય, અસ્થિતિસ્થાપક હોય અને શાખિત નથી હોતા, અશાખિત હોય, બરાબર, અને તરંગી હોય, આને આપણે શું કહીશું? કોલાજન તંતુ। શું કહીશું? કોલાજન, દ્રઢતા બક્ષે। જ્યારે કેટલાક છૂટા છવાયા શાખિત તંતુઓ, તરંગી તંતુઓ જોવા મળે, જેને આપણે ઇલાસ્ટિન તંતુઓ કહેવાય। શું કહેવામાં આવે? ઇલાસ્ટિન। ઇલાસ્ટિન તંતુઓ છૂટા છવાયા હોય। એ સિવાય સંયોજક પેશીની અંદર ભક્ષક કોષો જોવા મળે। શું જોવા મળે? ભક્ષક કોષો જોવા, ઓકે, ભક્ષક કોષો જોવા મળે। એ સિવાય આ ભક્ષક કોષો છે, એ સિવાય તમને
मास्ट कोषो पण जोवा मळे। शुं जोवा मळे? मास्ट कोषो विविध प्रक्रियाओं में भाग ले। मास्ट कोषो रसायणों मुक्त करे अने इन्फ्लॉमेशन की प्रक्रिया में भाग भजवशे। वक्षक कोषो जो पेशी की अंदर कोईपण बेक्टेरिया के बहारनो द्रव्य दाखल थई गयो पछी प्रवाही केम नहीं तो एनु भक्षण करी नाखे, बराबर, घनभक्षण अथवा तो प्रवाही भक्षण। तो आ थई संयोजक पेशीना सामान्य लक्षणों, संयोजक पेशीना सामान्य लक्षणों। हवे आपणे प्रकारों जोईए। तो संयोजक पेशी जे छे ए संयोजक पेशी त्रण प्रकारनी छे, बराबर। पहेलुं शिथिल संयोजक पेशी, सघन संयोजक पेशी अने विशिष्ट संयोजक पेशी। कई कई कीधी मैं? शिथिल संयोजक पेशी। जो मित्रों नाम पर थी यहाँ खबर पड़ी जैसे शिथिल, शिथिल गोठवणी एटले के छूटी छवाई गोठवणी छे, बराबर छे, एकदम कॉम्पेक्ट नथी, तो एने कहेवाय शिथिल संयोजक पेशी। सघन संयोजक, बराबर छे, एटले तंतुओ अने जे आधारक छे एकदम सघन रीते गोठवायेलो छे एटले सघन संयोजक। विशिष्ट संयोजक पेशीनी विशिष्टता ज अलग छे, आपणे चर्चा करीशुं सविस्तार। सौथी पहेला आपणे जोईए तंतु घटक, शिथिल संयोजक पेशी। तो शिथिल संयोजक पेशीनी अंदर कोषो तंतुओ एक बीजा साथे अर्धतरल आधारक पदार्थ में शिथिलताथी गोठवायेला होय छे। कोषो अने तंतुओ जे छे ए एक बीजा साथे अर्धतरल आधारक में। तो मित्रों आकृति अहीं दोरेली छे, बराबर छे, तमे जोई शको छो। तो एनी अंदर कोषो ने तंतुओ आ जे आधारक छे अर्धतरल आधारक छे एनी अंदर शिथिल रीते छूटा छवाया गोठवायेला होय तो एने शिथिल संयोजक पेशी कहेवाय। हवे एना बे प्रकार छे, कया कया? पहेलुं तंतु घटक पेशी अने बीजुं मेदपूर्ण पेशी। पहेला आपणे जोईए तंतु घटक पेशी। तो आ तंतु घटक पेशी, तो आ व्याख्या तो आवी जशे कि कोषो अने तंतु एकबीजा साथे अर्धतरल आधारक में छूटा छवाया शिथिल रीते गोठवायेला होय। अने आ जे पेशी छे तंतु घटक पेशी त्वचानी नीचे आवेली होय छे, बराबर छे, एटले शुं? तो ते अधिच्छदीय पेशी माटे आधारकीय ढांचानुं कार्य करे। अधिच्छदीय पेशी नी नीचे आवेली होय छे। त्वचा, बराबर छे, त्वचानी आपणे वात करेली हती। तो आपणे अधिच्छदीय पेशी बे प्रकारनी जोईली, बराबर, संयुक्त सरळ अने संयुक्त। तो त्वचामां संयुक्त अधिच्छदीय पेशी आवे अने एनी नीचे आधारक कोण पूरू पाड़े? तो तंतु घटक पेशी, बराबर। त्रण प्रकारना कोषो, भक्षक कोषो, मास्ट कोषो अने तंतु कोषो, बे प्रकारना तंतु, इलास्टिन अने कोलाजिन तंतुओ अने बाकीनो आधारक द्रव्य। आ जे कोषो छे एमां कया कया? आ संयोजक पेशीमां तंतु कोषो बृहद कोषो अने मास्ट कोषो आवेला હોય છે। બૃહદ કોષો એટલે કે મેક્રોફેજીસ કહેવામાં આવે, બરાબર, એને ભક્ષક કોષો પણ તમે કહી શકો। મેદપૂર્ણ પેશી, તો મેદપૂર્ણ પેશીની વાત કરીએ તો એ થોડી વિશિષ્ટ પેશી છે। તે મુખ્યત્વે ચામડીની નીચે આવેલી હોય છે, બરાબર છે। તમે મેદસ્વી વ્યક્તિઓ જો, તો મેદસ્વી વ્યક્તિઓ જે છે એમની જે શરીરમાં ચામડી હોય એ લચીલાપણું હોય, બરાબર છે, હાથમાં ઘણો બધો ભાગ આવી જાય, કેમ? કારણ કે ત્વચાની નીચે આ મેદપૂર્ણ પેશી આવેલી હોય, જનરલી એ પાણીથી ભરાયેલી હોય। એક તંદુરસ્ત વ્યક્તિ હોય તો એની અંદર એ પાણીથી ભરાયેલી હોય, પરંતુ તમે ખોરાકમાં વધારે પડતા પોષક ઘટકો આહારમાં લો છો, ચરબીયુક્ત ખોરાક અથવા તો કાર્બોદિતયુક્ત ખોરાક તમારા શરીરની અંદર લેશો, જેની જરૂરિયાત તમારા શરીરમાં નથી। તમે જેટલું દિવસ દરમિયાન શરીર દ્વારા કાર્ય કરો છો અથવા તો કસરત કરો છો એના કરતાં જો તમે વધારે પડતો ખોરાક ગ્રહણ કરો, એ ખોરાક તમારા શરીરની અંદર સંગ્રહ પામશે, અને સંગ્રહ ક્યાં પામે? તો તે મેદના સંગ્રહ માટે વિશિષ્ટીકરણ પામેલી છે। અહીં વધારાના જે પોષક ઘટકો છે શરીરમાં દાખલ થયેલા વધારાના પોષક ઘટકો છે, જો એ ત્વરિત રીતે ઉપયોગમાં ન આવે, જો તમે આરામથી બેઠા હોય આખો દિવસ અને ખોરાક ખૂબ ગ્રહણ કરી લીધો એટલે ત્વરિત રીતે ઉપયોગમાં તો નહીં જ આવશે, તો તેનું મેદમાં રૂપાંતરણ થાય। શેમાં રૂપાંતરણ થાય? મેદમાં। આપણે ટૂંક સમયમાં 13માં કે 14માં ચેપ્ટરની અંદર આના વિશે અભ્યાસ કરીશું, શ્વસનની પ્રક્રિયા ભણીશું, અને શ્વસનની પ્રક્રિયામાં એક એમ્ફીબોલિક પથ આવે છે, બરાબર। એ એમ્ફીબોલિક પથની અંદર આપણે એવું જોઈશું કે કાર્બોદિત હોય, ચરબી હોય કે પછી પ્રોટીન હોય, આ ત્રણે ત્રણ એકબીજામાં રૂપાંતરિત થઈ શકે। યસ, આ ત્રણે ત્રણ એકબીજામાં રૂપાંતરિત થઈ શકે છે। તો અહીંયા બને કે તમે વધારે પડતો રાઈસ ખાઈ લીધો, વધારે પડતો કાર્બોદિત ગ્રહણ કરી લીધો, તો તમારા શરીરની અંદર એનું રૂપાંતરણ
મેદમાં પણ થઈ શકે, તો તેનું મેદમાં રૂપાંતરણ થાય અને પેશીમાં તેનો સંગ્રહ થાય. એટલે અહીં જે કોષ છે, બરાબર છે, કોષ છે, એ કોષમાં પરિવર્તી દિશામાં કોષ કેન્દ્ર આવી જાય અને આખો બાકીનો જે ભાગ છે એ મેદથી ભરાઈ જાય. સેનાથી ભરાઈ જશે? મેદથી ભરાઈ જશે, અને આવી રીતે મેદનો સંગ્રહ થશે. તો આ થયું મેદપૂર્ણ પેશી. તો શિથિલ સંયોજક પેશીની અંદર આપણે બે ભણ્યા, તંતુઘટક પેશી અને મેદપૂર્ણ પેશી. ચાલો સઘન સંયોજક પેશી આપણે બીજો પ્રકાર જોઈશું, સઘન સંયોજક પેશી. તો અહીં પેશીમાં તંતુ તેમજ કોષો, તંતુ અને કોષો સઘન રીતે પેક, એકદમ પેક ગોઠવાયેલા છે, બરાબર? તો સઘન રીતે ગોઠવાયેલા છે. અહીં તંતુની ગોઠવણી નિયમિત રીતે પણ હોઈ શકે, અનિયમિત રીતે પણ હોઈ શકે. ચાલો તો બંને પ્રકાર જોયો, એના પ્રમાણેના બે પ્રકાર છે. પહેલું સઘન નિયમિત. સઘન નિયમિત એટલે શું? તો અહીં સમાંતર તંતુઓના ગુચ્છાઓની વચ્ચે કોલાજન તંતુઓ હરોળમાં ગોઠવાયેલા હોય છે. કોલાજન તંતુ શેમાં ગોઠવાયેલા હોય છે? હરોળમાં ગોઠવાયેલા હોય છે. તો મિત્રો અહીં આકૃતિ દોરું છું, તમે જોઈ શકો છો કે આપણે એક પેશીનો ભાગ લઈ લઈએ, આટલો પેશીનો ભાગ લઉં છું, બરાબર છે. એની અંદર અહીં તમે તંતુ કોષો બતાવી દો, બરાબર છે, અને થોડા ઇલાસ્ટિન તંતુ અને કોલેજન તંતુ આ રીતે ગોઠવાયેલા હોય, એક સરખા સળંગ, બરાબર, એની વ્યવસ્થિત ગોઠવણી હોય, નિયમિત ગોઠવણી હોય, બરાબર છે. ઓકે, તો એને શું કહેવામાં આવે? સઘન નિયમિત. તો સમાંતર તંતુઓના ગુચ્છાની વચ્ચે કોલાજન તંતુઓ હરોળમાં ગોઠવાયેલા હોય છે. હરોળમાં કોલાજન તંતુઓ ગોઠવાયેલા હોય છે, એક સરખા વ્યવસ્થિત ડિઝાઇન લાગશે તમને. હવે બે પ્રકાર છે, અસ્થિબદ્ધ અને સ્નાયુબદ્ધ, બરાબર. તો સૌથી પહેલાં આપણે જોયું સ્નાયુબદ્ધ જોઈએ. નામ પરથી તમને ખ્યાલ આવવું જોઈએ, સ્નાયુબદ્ધ એટલે સ્નાયુ તો નામ આવશે જ, તો તે કંકાલ સ્નાયુ અને હાડકાને જોડવાનું કામ કરે. આ સંયોજક પેશીનું કામ શું છે? ઓકે, એટલે સઘન સંયોજક, તેમાં પણ સઘન નિયમિત સંયોજક પેશીમાં જે સ્નાયુબદ્ધ છે, એક પ્રકાર છે, એ સ્નાયુબદ્ધનું કામ શું છે? તો તે કંકાલ સ્નાયુને હાડકા સાથે જોડવાનું કામ કરે છે, બરાબર છે. મિત્રો આપણે હલનચલનની પ્રક્રિયા કરીએ છીએ અહીંયા, તો હલનચલનની પ્રક્રિયા માટે મારા અહીંના સ્નાયુઓ કામ કરશે. હવે આ સ્નાયુઓ સંકોચનની ક્રિયાવિધિ કરશે, પરંતુ એને આધાર જોઈએ. તો અહીંના જે સ્નાયુઓ છે કંકાલ સાથે, બરાબર, આને ભુજાસ્થિ કહેવાય, તો એ ભુજાસ્થિ સાથે સેના દ્વારા જોડાય? સંયોજક પેશી દ્વારા. કઈ સંયોજક પેશી? અસ્થિ, સોરી, સ્નાયુબદ્ધ દ્વારા. સેના દ્વારા? સ્નાયુબદ્ધ. એટલે સ્નાયુબદ્ધ શું કરશે? હાડકાને સ્નાયુ સાથે જોડવાનું કામ કરે, બરાબર છે. તો સ્નાયુ સંકોચાય અને હલનચલન અને હલનચલન અને પ્રચલનની પ્રક્રિયા શક્ય બને. અસ્થિબદ્ધ, ભાઈ આપણા આ હાડકું જે છે, બરાબર, ઓકે, આ ભુજાસ્થિ, ત્યાર પછી અરિયસ્થિ, પ્રકોષ્ઠાસ્થિ, આ બધું ભણીશું આપણે સવિસ્તાર, બરાબર. તો ભુજાસ્થિને અરિયસ્થિ અને પ્રકોષ્ઠાસ્થિ સાથે જોડવા માટે અહીંયા સાંધાની જરૂર પડે. તો આ જે જોડાણ ભાગ છે, એટલે અહીંયા શું થયું? હાડકું હાડકા સાથે જોડાયું. તો હાડકું હાડકા સાથે જોડાવા માટે બે જુદી જુદી પેશીઓ, હાડકું એ પણ પેશી જ છે, તો બે જુદી જુદી પેશીઓને જોડવાનું કામ કોણે કર્યું? સંયોજક પેશી. કઈ? તો અસ્થિબદ્ધ. કઈ? અસ્થિબદ્ધ. તો અસ્થિબદ્ધ હાડકાને હાડકા સાથે જોડવાનું કામ કરે છે. મિત્રો ઘણા વિદ્યાર્થીઓ કન્ફ્યુઝ થાય, અસ્થિબદ્ધ એટલે કોની કોની વચ્ચે અને સ્નાયુબદ્ધ. સ્નાયુ યાદ રાખવાનું, સ્નાયુ એટલે સ્નાયુ અને અસ્થિ વચ્ચે, અસ્થિબદ્ધ એટલે અસ્થિ અને અસ્થિ વચ્ચે, બરાબર. ચાલો હવે નેક્સ્ટ, સઘન અનિયમિત. સઘન અનિયમિતની અંદર શું હશે? તો તેમાં તંતુકોષો અને બધા જ તંતુઓ, જેમાં બી ખાસ કરીને કોલાજન તંતુઓ, વિવિધ ગોઠવણી ધરાવે છે. તો આપણે તંતુકોષો અહીંયા બતાવી દઈએ, બરાબર છે, અને અનિયમિત ગોઠવણી હોય, તંતુઓની અનિયમિત ગોઠવણી હશે, અવ્યવસ્થિત ગોઠવણીઓ હશે. તો તમે જોઈ શકો છો કે નિયમિત નથી, ડિઝાઇન વ્યવસ્થિત નથી દેખાતી. તમે ટેક્સ્ટબુકમાં આકૃતિ જોશો એટલે તમને વધુ માહિતી મળશે, ખ્યાલ આવશે. તેમાં તંતુકોષો અને બધા જ તંતુઓ, જેમાં બી ખાસ કરીને કોલાજન તંતુઓ જે છે, વિવિધ ગોઠવણી ધરાવે છે. અને એ ક્યાં આવેલી છે? સ્થાન યાદ રાખવાના એક્ઝામ પૂછાય છે, બરાબર છે, ત્વચામાં આવેલી હોય છે. તો આ થયું સઘન સંયોજક પેશી. હવે આપણે ત્રીજો પ્રકાર જોઈએ,
बराबर छे। विशिष्ट संयोजक पेशी, विशिष्ट संयोजक पेशी की बात करी, विशिष्ट एटले छे केम, कारण के हवे आपणे जे संयोजक पेशी की बात करवाना छे एमां कास्थि, अस्थि अने रुधिर विषे चर्चा करीशुं। बराबर, कास्थि अने अस्थि तमे नाम सांभळेला छे कसे, हाँ विशेष गोस्वामीए ज भणाव्या छे तमने, क्या आपणे मत्स्य विषे अभ्यास कर्यो हतो। बराबर छे, मेरुदंडी चैप्टर नंबर 4 प्राणी सृष्टि, एनी अंदर मेरुदंडी में पृष्ठवंशी नी अंदर आपणे चर्चा करेली के मत्स्य बे प्रकारना, क्या क्या, एक कास्थि मत्स्य अने एक अस्थि मत्स्य। बराबर छे, तो त्यारे आपणे कास्थि अने अस्थि थोड़ा घणो चर्चा करी, आजे थोड़ी वधारे माहिती लई लईशुं। तो कास्थि एटले शुं, तो कास्थि अने अस्थि आधार आपे, शरीरना अंगोने आधार आपे, परंतु कास्थि जे छे कास्थि थोड़ा नरम होय। बराबर छे, ओके, कास्थि शू हो, थोड़ा नरम, कर्णपल्लव में आवेला कास्थि, बराबर, वड़ी शके वाय, स्थितिस्थापक हो, तूटसे नहीं परंतु ये वड़ी शके वा हो, तो आने शू कहेवामां आवे, कास्थि। बराबर छे, नाक में पण आवेला होय, विविध जोड़ाण स्थानों हाड़का हाड़का ज्या जोड़ाय त्यां पण कास्थि आवेला होय, अपनी जे पासड़ी पिंजर छे, बराबर, तो ये पासड़ियों ने अहीं उरोस्थी साथे जोड़वामां पण कास्थिओ मदद करे, एटले कास्थिओ जे छे कास्थिओ शरीर में घणी बधी जग्याए आवेला होय छे। बराबर छे, तो अहीं कास्थि जे छे एक कास्थि थोड़ा नरम होय, अस्थि एकदम कड़क होय, अस्थितिस्थापक होय, कारण के एनुं आधार द्रव्य बधुं खूब ज मजबूत होय अने वड़े नहीं, अस्थि क्यारे पण वळसे नहीं, वड़े एटले तूटी गया समझी लेवानुं। तो आपणे चर्चा करीए कास्थिनी, तो अहीं आंतरकोषीय द्रव्य जे छे, आंतरकोषीय एटले शुं, कोषनी आजूबाजूनुं द्रव्य ने आंतरकोषीय द्रव्य कहेवाय, तो ते कठण होय परंतु स्थितिस्थापक होय अने दबाणथी प्रतिरोधी होय। दबाणथी प्रतिरोधी एटले हुं आने दबावीश, बराबर, तो ये तूटशे नहीं, तो दबाणथी प्रतिरोधी होय छे। तेनी अंदर जे विशिष्ट प्रकारना, हवे स्वाभाविक छे, अहींया पण कोषो तो आपणे कीधा ने, अहींया भक्षक कोषो कीधा, मास्ट कोषो कीधा, तंतु कोषो कीधा, तो तेवी रीते अहींया पण कोषो हशे। तो अहींया जे कोषो छे एने कोंड्रोसाइट कहेवाय, શું કહેવામાં આવે, કોન્ડ્રોસાઇટ, અથવા આપણે એને ગુજરાતીમાં કાસ્થિ કોષો પણ કહીએ। અહીં પેશીના કોષો જે સ્વયં સ્ત્રવિત આધારકમાં નાની ગુહામાં બંધ સ્વરૂપે હોય છે, બરાબર છે, ઓકે, નાની ગુહાને કોષ સ્થાન કહેવાય। ધારો કે આ કાસ્થિ છે, તો એની અંદર આ રીતે કોષ સ્થાનો આવેલા હોય અને એની અંદર કોષો આવેલા હોય, बराबर, एने कास्थि कोषो कहवाय। शू कहेवामां आवे, कास्थि कोषो, जे स्थान में आवेला एने कोषस्थान कहवाय। शू कहेवामां आवे, कोषस्थान, अने एना द्वारा ज प्रवाही स्त्रवित थशे अने आधारक बनावशे। शू बनावशे, आधारक। पृष्ठवंशी भ्रूणमां एटले के एक बाळक माताना गर्भनी अंदर होय त्यारे शरूआत में ए गर्भनी अंदर અસ્થિઓનું નિર્માણ નહીં થયેલું હોય, શરૂઆતમાં એમાં બહુ બધા કાસ્થિઓ હોય, એનું કંકાલતંત્ર કાસ્થિનું બનેલું હોય અને પછી તે ધીરે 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 વિકાસ પામીને અસ્થિમાં રૂપાંતરિત થાય। તો પૃષ્ઠવંશીના ભ્રૂણમાં જોવા મળતી મોટાભાગની કાસ્થિઓ જે છે એ કાસ્થિનું પુખ્તાવસ્થાએ અસ્થિ સ્વરૂપે પ્રતિસ્થાપિત થાય છે। બરાબર, એ જે કાસ્થિ છે પુખ્તાવસ્થાએ શેમાં રૂપાંતરિત થઈ જાય, અસ્થિમાં રૂપાંતરિત થઈ જાય છે। સ્થાન ક્યાં વાળું, તો નાકનો ટોચનો ભાગ, ત્યાર પછી બાહ્યકર્ણ જોડાણ, તમે કર્ણપલ્લવ પણ કહી શકો, અને કરોડસ્થંભના આસપાસના અસ્થિઓની વચ્ચે। બરાબર, આપણી જે પાસડીઓ છે એ પાસડીઓ પણ જોડાય છે ઉરોસ્થિ, મધ્યમાં આવેલા ઉરોસ્થિ દ્વારા આ કાસ્થિની મદદથી। બરાબર છે, એ સિવાય કરોડસ્થંભના આસપાસના અસ્થિઓની વચ્ચે પણ તે આવેલી હોય છે। ભાઈ, આપણે જેને ગાદી કહીએ, બરાબર, ભાઈ આપણે જે મણકા અહીંયા આવેલા છે એ મણકાને ખરેખર કશેરુકા કહેવાય। શું કહેવામાં આવે, કશેરુકા। આ એક કશેરુકા બીજી કશેરુકા એકબીજા સાથે જ્યાં જોડાયેલી હોય ત્યાં બોલ જેવી રચના હોય અને એ કાસ્થિની બનેલી હોય, શેની બનેલી હોય, કાસ્થિ, જેને આપણે ગાદી કહીએ, એકદમ સામાન્ય ભાષામાં એને શું કહીએ, ગાદી। બરાબર, તો તે શેની બનેલી હોય છે, કાસ્થિની, અને સ્થિતિસ્થાપકતા બક્ષે। બરાબર છે, જે કશેરુકાઓ છે, આપણે આ કશેરુકા હાડકા છે, બરાબર, આમ ગણતરી કરીએ ને તો 26 હાડકાઓ તમે ભણશો, એટલે 26 કશેરુકાઓ ભણશો, તો એ 26 કશેરુકાઓ દ્વારા આપણે મૂવમેન્ટ કરી શકીએ। જો ખાસ્સી મૂવમેન્ટ થઈ તો એ વચ્ચે આવેલા કાસ્થિની મદદથી આપણે મૂવમેન્ટ કરી શકીએ, અને અહીં આ ચલિત પણ હોય છે, એ સાંધાઓ વિશે જ્યારે અભ્યાસ કરીશું ત્યારે તમને વધારે માહિતી આપીશ।
પગમાં અને હાથમાં પણ જોવા મળે, જ્યાં બે હાડકાઓ જોડાયેલા હોય ત્યાં તે આવેલી હોય છે। અસ્થિની વાત કરીએ, કડક હાડકાં એકદમ મજબૂતાઈ આપે, આપણને આધાર આપે, તો આધાર દ્રવ્ય, આધારક દ્રવ્ય, તો તે સખત અને અસ્થિતિસ્થાપક, જો અહીંયા કેવું હતું સ્થિતિસ્થાપક, અહીંયા કેવું છે અસ્થિતિસ્થાપક હોય છે। અને તે કેલ્શિયમ ક્ષારો અને કોલેજન તંતુથી સમૃદ્ધ હોય છે, પુષ્કળ પ્રમાણમાં કેલ્શિયમ ક્ષારો હોય, બરાબર છે, એના લીધે જ એ સખત અને અસ્થિતિસ્થાપક છે, અને તેમાં કોલેજન તંતુઓ પણ પુષ્કળ પ્રમાણમાં આવેલા હોય છે। મેં તમને આગળ બી ચર્ચા કરી કે કોલેજન તંતુઓ અસ્થિતિસ્થાપકતા બક્ષે, જ્યારે ઇલાસ્ટિન તંતુઓ સ્થિતિસ્થાપકતા બક્ષે। તે મજબૂતાઈ આપે, શરીરની મુખ્ય પેશી છે। આપણા શરીરની અંદર કેટલા હાડકાં આવેલા છે હું આન્સર નહીં આપીશ, કેટલા હાડકાં શોધવાના તમારે, કારણ કે આપણે ભણવાના છે ને સવિસ્તાર। શરીરને રચનાત્મક માળખું પ્રદાન કરે છે, કોમળ પેશી તથા અંગોને આધાર તથા રક્ષણ આપે, કોમળ પેશી તથા અંગોને આધાર અને રક્ષણ આપે। મિત્રો, આપણું મગજ કે જેના દ્વારા આપણે આ બધી જ ક્રિયાઓ અને બધી જ ક્રિયાઓ કરી અને સભાનતા છે, તો એ મગજ અને આપણી પાછળ અહીંયા આવેલું કરોડરજ્જુ, દસમા ધોરણમાં ભણેલા છો, આ બંને વસ્તુ શેના દ્વારા રક્ષાયેલી છે, તો આ ખોપડીનો જે હાડકું છે એના દ્વારા મગજ રક્ષાયેલું છે, અને પાછળ કરોડસ્તંભની કશેરુકાઓ જે છે એના દ્વારા કરોડરજ્જુ રક્ષાયેલું છે, તો એ શું કરે, નાજુક અંગોને રક્ષણ આપે। હૃદય, ફેફસા, એ પાસળી પિંજર દ્વારા રક્ષાયેલું છે, બરાબર। હૃદય દ્વારા પણ આપણે, સ્વાભાવિક છે કે ન હોય તો અથવા તો કામ કરતું બંધ થઈ જાય તો વ્યક્તિ મૃત્યુ પામે, તો એવા નાજુક અંગોને પણ કોણ રક્ષણ પૂરું પાડે, હાડકાઓ। ઓસ્ટિયોસાઇટ્સ, જેવી રીતે અહીંયા કોન્ડ્રોસાઇટ હતા, જેને આપણે કાસ્તિકોષો કીધેલા, એ કાસ્તિકોષો એટલે કોન્ડ્રોસાઇટ, અસ્થિકોષોને ઓસ્ટિયોસાઇટ્સ કહેવાય, શું કહેવામાં આવે, ઓસ્ટિયોસાઇટ્સ, ઓસ્ટિયા હાડકા, એના પરથી ઓસ્ટિયોસાઇટ, કે જે કોષ સ્થાન અવકાશમાં આવેલા હોય એને અસ્થિકોષો આપણે સામાન્ય ભાષામાં કહીએ। પગના અસ્થિ જેવા લાંબા અસ્થિ કે જે ભાર વહનનું કાર્ય કરે, ઉદાહરણ આપેલું છે ભાઈ, આપણા શરીરની અંદર બહુ બધા અસ્થિ આવેલા છે, જે આપણે સો વિસ્તાર એક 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 ગણીને, બધા બરાબર ગણીને એનો અભ્યાસ કરીશું, દરેકના નામ આવડશે તમને, બરાબર છે, ઓકે। એક્ઝેક્ટ આંકડો નથી કહેતો, તમારે શોધવાનું છે, 200 કરતાં વધારે છે કેટલા એ તમારે શોધવાના, અને અત્યારથી હું તમને કહી દઉં છું કે એટલા બધા હાડકાના નામ સહિત તમને બધું યાદ રહેશે, આપણે ભણીશું સવિસ્તાર। તો ઓસ્ટિયોસાઇટ, પગના હાડકાં લાંબા છે, લાંબા અસ્થિ છે અને ભાર વહનનું કાર્ય કરે, હવે એની વિશિષ્ટતા છે, આપણા શરીરની અંદર જે લાંબા હાડકાં છે એ લાંબા હાડકાની અંદર પોલાણ આવેલું હોય, શું આવેલું હોય, પોલાણ, અને એની અંદર વિશિષ્ટ પ્રકારના કોષો આવેલા હોય, અને એ પોલાણના ભાગને અસ્થિ મજ્જા કહેવામાં આવે, શું કહેવામાં આવે મિત્રો, અસ્થિ મજ્જા, એનું કામ શું છે, તો આપણા રુધિર કોષોનું નિર્માણ કરે, શું કરે, રુધિર કોષોનું નિર્માણ કરે, બરાબર, ખાસ કરીને આ સાથળમાં આવેલું જે અસ્થિ છે, બરાબર, એની અંદર પોલાણમાં અસ્થિ મજ્જા આવેલું જે શું કરે, રુધિરકોષોનું નિર્માણ કરે છે। અસ્થિ કંકાલ સ્નાયુ સાથે જોડાઈને પરસ્પર ક્રિયા દ્વારા હલનચલનની પ્રક્રિયા કરે, મિત્રો આપણે જે હલનચલન અને પ્રચલનની પ્રક્રિયા કરીએ એ હાડકા દ્વારા નથી કરતા, યાદ રાખજો, એ શેના દ્વારા કરીએ, સ્નાયુઓ દ્વારા, પરંતુ આ જે સ્નાયુઓ છે બરાબર, એ સ્નાયુઓને આધાર જોઈએ, અને આધાર કોણ પૂરું પાડશે, તો અસ્થિઓ પૂરું પાડે। કેટલાક અસ્થિના પોલાણમાં અસ્થિ મજ્જા આવેલું જે રુધિરકોષો ઉત્પન્ન કરે છે, બરાબર છે। છેલ્લો ટોપિક જોઈ લઈએ આપણે, આની જ અંદર વિશિષ્ટ સંયોજક પેશીમાં છેલ્લો આવશે રુધિર, શું આવશે, રુધિર, ચાલો તો રુધિર વિશે ચર્ચા કરીએ, તમે રુધિર વિશે સવિસ્તાર અભ્યાસ કરીશું, બરાબર છે, આના પછી એક ચેપ્ટર આવશે એની અંદર, પરંતુ આજે થોડુંક આપણે ડિટેલમાં જોઈ લઈએ રુધિર ભાઈ, એને પ્રવાહી, લાલ પ્રવાહી સંયોજક પેશી કહેવાય, શું કહેવામાં આવે, લાલ પ્રવાહી સંયોજક પેશી, તો લાલ પ્રવાહી સંયોજક પેશી શા માટે કહેવામાં આવે, રુધિર, તો નામ જોઈએ આપણે, લાલ પ્રવાહી સંયોજક પેશી, લાલ રંગની છે એટલે લાલ જ કહેવું પડશે ને આપણે, પ્રવાહી છે એટલે પ્રવાહી જ કહેવું પડશે, અને સંયોજક પેશી આખા શરીરના કોષોને જોડવાનું કામ કરે, આ ઘટકોને, ફોર એક્ઝામ્પલ ઓક્સિજન ગયો અહીંયા સુધી, બરાબર છે, હવે અહીંયાથી હું પગ દ્વારા હલનચલનની પ્રક્રિયા કરું છું, ચાલવાની પ્રક્રિયા કરું છું, તો મને ઓક્સિજન ક્યાં જોઈએ, પગના સ્નાયુમાં, ત્યાં સુધી કેવી રીતે પહોંચશે, કોણ પહોંચાડશે,
રુધિર પહોંચાડશે, બરાબર? એટલે એને સંયોજક પેશી કહેવાય, બરાબર? પણ અપવાદ શું છે અહીંયા કે અહીં તંતુઓ નથી હોતા. અને જનરલી આપણે સંયોજક પેશીમાં એવું ભણ્યા કે સંયોજક પેશીનું જે આધારક બનતું હોય ને, એનું આધારક જે હોય એ કોણ બનાવે? સંયોજક પેશીના કોષો જ બનાવે. એ કોષો જ ચોક્કસ સ્ત્રાવ કરીને તંતુઓનો સ્ત્રાવ કરશે કે પછી પ્રવાહીનો સ્ત્રાવ કરશે અને આધારક બનાવે. અહીંયા અપવાદ સ્વરૂપે રુધિર એવું છે કે જે પોતે આધારક બનાવતું નથી. આધારક કેવી રીતે બને? તમે પાણી પીઓ, ખોરાક ખાઓ, બરાબર, વિવિધ સ્ત્રાવો થાય કોષો દ્વારા, એના દ્વારા આ રુધિરનું પ્રવાહી નિર્માણ થાય છે, બરાબર છે? એના કોષો, રુધિર કોષો પોતે આ આધારક બનાવતા નથી. તો રુધિરની વાત કરીએ તો આપણા શરીરની અંદર રુધિર કેટલું હોય? તો આમ જોવા જઈએ તો આપણા વજનના 8%. શું? વજનના 8%, બરાબર. તમારું ટોટલ વજન જેટલું હોય એના 8% જેટલું રુધિર હોય. એટલે એવું નથી કે ભાઈ 150 કિલોનો વ્યક્તિ હોય એટલે 150 કિલોનો એ વ્યક્તિની અંદર 12 લિટર રુધિર હોય, એવું શક્ય નથી, બરાબર. સરેરાશ અહીં આપ્યું છે કે એક પુખ્ત સ્ત્રી જે છે એની અંદર 4-5 લિટર અને એક પુખ્ત પુરુષની અંદર લગભગ 5-6 લિટર જેટલું રુધિર હોય છે, બરાબર. આ સરેરાશ રુધિર છે. હવે રુધિર જે છે મુખ્ય 2 ભાગોનું બનેલું છે. એક રુધિર રસ, જેને પ્લાઝમા કહેવાય, અને બીજું છે રુધિર કોષો, બરાબર છે. રુધિર રસ એની અંદર શું હોય? તો એની અંદર પાણી, મોટાભાગનું તો પાણી જ હોય. ત્યાર પછી પોષક ઘટકો, એટલે કે આપણે જે ખોરાકમાં લીધેલું પ્રોટીન, કાર્બોદિત, ચરબી વગેરે એની અંદર હોય, બરાબર છે. ત્યાર પછી એની અંદર ક્ષારો આવેલા હોય, વિવિધ ખોરાક દ્વારા ગ્રહણ કરેલા ક્ષારો આવેલા હોય, શરીરના વિવિધ ગ્રંથિઓ દ્વારા ઉત્પન્ન થયેલા અંતઃસ્ત્રાવ આવ્યા હોય. આપણે ભણીએ ને કે અંતઃસ્ત્રાવ ગ્રંથિ, જ્યારે ભણીએ આપણે આના પહેલાંના પાઠની અંદર, ત્યારે ચર્ચા કરી કે અંતઃસ્ત્રાવ પોતાનો અંતઃસ્ત્રાવી ગ્રંથિઓ પોતાનો અંતઃસ્ત્રાવ સીધું રુધિરમાં ઠાલવી દે, બરાબર. ઉત્સર્ગ પદાર્થો હોય વગેરે, બરાબર, ઘણું બધું હોય, અને એ શું કરે તો ઘટકોનું વહન કરે આખા શરીરની અંદર, બરાબર. કેટલાક કોષો પાસેથી લઈ લેશે અમુક વસ્તુ, કેટલાક કોષોને પ્રદાન કરશે જેવી તેવી જરૂરિયાતે પ્રમાણે. રુધિર કોષો જે છે એ મુખ્ય 3 પ્રકારના, કયા કયા? એક RBC, WBC અને પ્લેટલેટ્સ, એટલે કે ત્રાક કણો. RBC રક્ત કણો, બરાબર છે, લાલ રંગના છે કારણ કે એની અંદર શું આવેલું છે? હિમોગ્લોબિન, રેડ બ્લડ કોર્પસલ કહેવાય એને. અને એનું કાર્ય શું છે? તો ઓક્સિજનનું વહન કરવાનું. એની અંદર આવેલું જે હિમોગ્લોબિન છે શું કરે? ઓક્સિજનનું વહન કરે. 4 મહિના જેટલા એનો જીવનકાળ જે છે 4 મહિના જેટલો છે, બરાબર. અને તમને યાદ હોય તો બરોળની અંદર, ઓકે, આપણે ભણીશું કે બરોળની અંદર એનો સંગ્રહ પણ થાય અને બરોળની અંદર જ ઉંમર થઈ જાય, એટલે કે 4 મહિના પૂર્ણ થાય પછી મૃત્યુ પણ પામે. WBC કોષોની વાત કરીએ આપણે, તો જે WBC કોષો છે, WBC કોષો 2 પ્રકારના. ઓકે, પહેલાં ત્રાકકણોની વાત કરી લઈએ. ત્રાકકણો જે છે, પ્લેટલેટ્સ, રુધિર ગંઠાવાની પ્રક્રિયામાં ભાગ ભજવે છે. એમાં રુધિર ગંઠાવાની પ્રક્રિયામાં. ત્યાર પછી આપણે WBC જોઈએ, તો WBC જે છે એ 2 પ્રકારના છે. એક કણિકામય અને બીજું છે કણિકાવિહીન. કણિકામયની વાત કરીએ તો કણિકામય જે છે પાછા 3 પ્રકાર, તટસ્થ કણો, અમ્લરાગી કણો અને અલ્કરાગી કણો. કણિકાવિહીનમાં એક કેન્દ્રીય કણ અને છેલ્લું છે લસિકા કણ. લસિકા કણો ખૂબ મહત્ત્વના છે, આપણું રોગ પ્રતિકારક. અત્યારે COVID-19 ચાલી રહ્યું છે તો એના માટે કોઈ બી પ્રોડક્ટ તમે જોયો, ટીવીની અંદર એડવર્ટાઇઝ આવે, કોઈ બી પ્રોડક્ટ હોય એને મારી મચડીને 2 વસ્તુ સાથે લઈ જવામાં આવે. શું? એક, ક્યાં તો એ વાયરસને મારી નાખે છે, બીજું ક્યાં તો એ તમારી ઇમ્યુનિટી વધારે છે,
બરાબર, તમે આ વસ્તુ અનુભવ કરી રહ્યા છો કે અત્યારે માર્કેટની અંદર કોઈ બી પ્રોડક્ટ બેનામથી વેચાય, બરાબર છે? તો ક્યાં તો એ કોવિડ 19ને મારી નાખે એવું કહેવામાં આવે, ક્યાં તો આપણી ઇમ્યુનિટી વધારે, રોગપ્રતિકારક છે. રોગપ્રતિકારક શક્તિ તો એમાં મહત્ત્વનો ભાગ ભજવે લસિકાકણો, બી અને ટી લસિકાકણો. બારમા ધોરણની અંદર આપણે સવિસ્તર ભણીશું. તટસ્થ કણો જે છે એ તટસ્થ કણો, ઓકે, કણિકામયમાં જે કોષનો સાયટોપ્લાઝમ ભાગ હોય, કોષરસ ભાગ હોય, એની અંદર કણિકા આવેલી હોય એટલે એને કણિકામય કહેવાય. અને કણિકાવિહીન જે છે, કણિકાવિહીનની અંદર કણિકાઓ ગેરહાજર હોય. તટસ્થ કણોની અંદર જેનું કોષ કેન્દ્ર છે એ ઘણા બધા ખંડોમાં વિભાજિત થયેલું હોય, બરાબર છે? કણિકાઓ તો એની અંદર છે જ. અમ્લરાગી કણોની અંદર જે કોષ કેન્દ્ર છે એ બે ભાગમાં વિભાજિત થયેલું છે. અલ્કરાગી કણો જે છે એ અલ્કરાગી કણોની અંદર એનું કોષ કેન્દ્ર ત્રણ ભાગમાં વિભાજિત થયેલું અને એસ આકારનો દેખાય. એક કેન્દ્રી કણ તો એક જ છે, થોડોક આ રીતે કિડની શેપ દેખાશે, અને લસિકા કણોમાં એકદમ સરસ મજાનું રાઉન્ડ હોય. અને વિવિધ કાર્યો છે આપણે સવિસ્તર અને સમજીશું. તો આજે આપણે સંયોજક પેશી વિશે ચર્ચા કરી. થેન્ક યુ સો મચ.